नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी, लाल किताब वास्तु एक्सपर्ट्स। मित्रों, अपने जयरे कोई कुंडली बतावा कोई ज्योतिष पास जाइए छे तरह अपना मन में एक डर हो कि भाई मारी कुंडली केवी हसे, एम शू लखेलू हे, मारू भविष्य शू बतावशे। तो मित्रों, एना डरवानू न हो, आ वस्तु क्यारे पण मन में डर लईने बतावा नहीं जाओ। तमारी कुंडली में सारू लखेलू छे के खोटू लखेलू छे, तमारू नसीब सारू छे के खराब छे, एने तमारी सामे ज्योतिष खरेखरू प्रेडिक्शन करे तो जे ज्योतिष छे। तो आनी तैयारी साथे ज आपने कोईने पण कुंडली बतावा जवू जोईए। मित्रों, हमणां में जे वीडियो मूक्या थोड़ा घणा, तमे बधा जाणो छो, आटला वखत थी मारी चेनल जोता हो ते लोको जाणता ज हशे के हूँ बहु राजकीय भविष्य में के आवा भविष्य में हूँ जतो नथी, आवा कोई वीडियो हूँ बनावतो नथी अने मूकतो नथी। पण जे लोको जे खोटा एमां आवता हता एने लईने मैं आ वीडियो बनाव्या, मैं मूक्या, तो एनाथी पण घणाने तकलीफ थई। मैं सत्य जणाव्युं छे, मैं कोईने डरावानो के एवो प्रयास नथी कर्यो, अने हूँ आजे कहूँ छूँ जो कोईने खोटू लाग्यू होय तो हूँ एनी माफी मांगू छू, पण आमां डरो नहीं अने आने खोटू नहीं करो। जे तमारू भविष्य देखाय छे भाई देशनू दुनियानू, एज मैं कीधेलू छे। तो मित्रों, एनाथी डरवानू नथी, एनू गाइडन्स लेवानू छे अने एने आपणे आपणा जीवनमां जोड़ीने एमांथी बचवानू छे। तो आजे आपणे आवी ज एक नानी सरखी वात पर बहु थोड़ो फोकस करवानो छे। मैं जनरली जोयुं छे कि कोई मारी पासे कुंडली बतावा आवे ने जो हूँ एने एम कहूँ कि भाई तारा भविष्य में कंई खोट छे, तारा नसीब में कंई मांदगी छे, कोई मोटू नुकसान छे, तो ये तरत कहेशे साहेब पाछी कुंडली चेक करो ने, टाइम बराबर छे ने, वार बराबर छे ने, साल बराबर छे ने। तो ए वस्तु नथी होती, तमारी जे छे हूँ चेक करू छूँ, बधुं ओके ज होय छे, पछी मन मनावे छे कि हे सालू मारू नसीब आवुं छे। तो आ जे घटनाओ छे एने तमारे तमारा जीवन में जोड़वानी छे कि भाई मारे मारा भविष्य ने केवी रीते सुधारवुं। एक व्यक्ति ने कैंसर जेवो रोग थवानो छे, एना सिम्टम्स देखाय छे, डॉक्टर पासे गयो, डॉक्टर एने तपासू, डॉक्टर ने ख्याल आवी गयो कि आ माणसने कैंसर थवानो छे, पण एने न बतावे, एने सामान्य दवा आपीने ताव कंट्रोल करीने चाले छे कि भाई कोई दुखावे छे तो तेने पेन किलर आपीने चलवे, ने आमने आमे 3 महीना काढी नाखे तो ए कैंसर मोटू थई जाय, અને પછી એનો ઈલાજ મોંઘો પણ થાય, વાર પણ લાગે, અને થાય કે ન થાય એ પણ એક પ્રશ્નાર્થ ઊભો થાય। તો આપણે આને સમજવાનું છે કે જે સત્ય છે આપણી સામે, જે સત્ય છે, જે સત્ય લઈને આવે છે તે જ માણસ આપણા માટે સારો છે। હવે એ જ ડાક્ટર જો એને તે સમયે કહી દે કે ભાઈ તારા સિમ્ટમ્સ આવા દેખાય છે, તું પાન ખાય છે, માવો ખાય છે, સિગરેટ પીએ છે કે દારૂ પીએ છે, જેને લઈને આ તારું થયેલું છે, તો આ વ્યક્તિએ તમને જણાવી દીધું તો તમારે એની તૈયારી કરવાની કે ભાઈ હું પાન છોડી દઈશ, માવો છોડી દઈશ, દારૂ પીઉં તો દારૂ છોડી દઈશ, સિગરેટ પીતો હોય તો સિગરેટ છોડી દઈશ, કારણ કે તમને ખબર પડી ગઈ કે ભાઈ આ વસ્તુઓ મને નુકસાન કરે છે ને એમાંથી મને કેન્સર થઈ શકે છે, તો હું એને અટકાવું। તો લાલ કિતાબ એ જ કહે છે કે સારું ભવિષ્ય જાણવા માટે તમે કોઈ જ્યોતિષ પાસે નહીં જાઓ, તમારા જીવનમાં શું તકલીફ આવવાની છે એને જાણો, એના ઈલાજ કરો, એના ઉપાય કરો અને એમાંથી બચી જાઓ। આ તમારા માટે જ્યોતિષ આ છે। આપણે ડાક્ટરને કોઈ દિવસ પૂછવા જઈએ કે સાહેબ કેમ છો, મજામાં છો, એમ નહીં, આપણે એની પાસે જઈએ કે સાહેબ જુઓ નહીં, મને તાવ આવ્યો, મને આમ થયું, પેટમાં દુખ્યું, માથું દુખ્યું, આવા કોઈ બીમારીના લક્ષણ દેખાય, તો જ્યોતિષ પાસે પણ આપણે ત્યારે જ આવીએ છીએ કે જ્યારે આપણને કોઈ તકલીફ પડે છે। અત્યારનો જ્યોતિષ તમારી કુંડળી જોવામાં જે બેસે છે એ પોતાના માટે જ જોઈ છે, તમારા માટે નથી જોતું। ને મેં કીધું એમ કહું ને, મારી પાસે આવે છે જે લોકોને જો હું ખરાબ કહું તો એ લોકો આમ 3 વખત મારી સાથે ટેલી કરાવે છે કુંડળી, તો એવું નહીં કરો। તમારી જે કુંડળી છે તે છે જ, અને એમાં જે ભવિષ્ય લખેલું તે, પણ એમાં ખરાબી કઈ છે તેને કાઢવાની કોશિશ કરો। એક માણસને ચાલતા ચાલતા પગમાં કાંટો વાગ્યો, તે માણસે કાંટાને રવા દેવો જોઈએ કે કાઢી નાખવો જોઈએ? રવા દેશે તો એ ચાલી નથી શકવાનો, પણ જો એને કાઢી નાખ્યો, પાટો બાંધ્યો, એનો ઈલાજ કર્યો, તો એ માણસ ચાલી શકે છે। તો આપણે બી આપણા જીવનના કાંટાઓ અલગ કરવાના છે। તો મિત્રો, તમે મારા બધા વિડીયો જોયા, તો આજે હું આ ખાસ આ વિડીયો મેં એટલા માટે જ બનાવ્યો છે કે ઘણાએ એવું કીધું કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી, પણ મારા માટે મારું મન એમ કહે છે કે ભાઈ આ એક ચેતવણી છે, તમને આગળથી મેં જણાવ્યું છે કે ભાઈ આવી ઘટનાઓ આવી રહી છે દુનિયામાં,
ને ઘણા બધા વિડીયો એવા છે યુટ્યુબ પર છે, ઘણાએ પ્રિડિક્શન કર્યું, અને મેં જે બી પ્રિડિક્શન કર્યું છે તે ચોક્કસ આપણા જે પંચાંગો છે તેના આધારિત, એ ગ્રહની યુતિઓ બને છે તેના આધારિત જ મેં આ વસ્તુ મૂકેલી છે. તો એનાથી તમે ડરો નહીં, પણ એના મેં ઉપાય બી આપ્યા છે અને આગળ બી હું એના ઉપાયો આપી દઈશ. તો એ ઉપાયો કરો અને એની પર તમે ધ્યાન આપો તો તમે એમાંથી બચી શકશો. મિત્રો, મારી પાસે ઘણીવાર એવા માણસો આવે છે કે સાહેબ દેવું થઈ ગયું, મેં બહુ પૈસા ગુમાવી દીધા. પછી જ્યારે એની કુંડળી જોઉં છું તો એમાં ધન ગુમાવવાનો યોગ લખેલો હોય છે. 10મું સ્થાન ખરાબ હોય, 8મું સ્થાન ખરાબ હોય, 12મે રાહુની સાથે કોઈ બીજા એવા ગ્રહ બેઠા હોય કે જે ધનનો વ્યય કરાવે. તો આ જે ઘટના છે એને જો તમે ગુમાવ્યા પછી જાણી, એના કરતાં પહેલાં જાણી લીધી હોત તો એ જાણીને તમે એ વખતે એ સમયે દશા દિશા અને સમય અનુસાર એના ઉપાય કર્યા હોત, એમાં ચેતીને ચાલ્યા હોત તો આ નુકસાન નહીં થતું. તો અમારું કામ આ છે કે અમે તમને પહેલાં જણાવીએ અને એની સલાહ આપીએ કે ભાઈ આ ધંધો નહીં કરો. મારી પાસે ઘણા લોકો આવે છે, ભાઈ ઘણા એમ કે ભાઈ અમારે છોકરાને સાયન્સમાં જ મૂકવો છે, ઘણા એમ કે ભાઈ અમારે કોમર્સમાં. તો હું એ લોકોની લાઈન ચોક્કસ કહું છું કે નહીં, આમ નહીં, આમ આ છોકરાનું ભવિષ્ય આમાં આગળ છે, તમે આમાં સમજો, તમે મૂકશો અડધેથી પસ્તાવ એવું નહીં કરો. તો આવી રીતના જ આપણે આપણા ધંધાના યોગોમાં, ધંધામાં કયું કામ કરવું કયું નહીં કરવું, પૈસા કોઈને ઉધાર આપવા કે નહીં આપવા, લાવવા કે નહીં લાવવા, આ બધું જ આપણે જાણવું જોઈએ. મારી પાસે ઘણા લોકો આવે છે કે કુંડળીને એમાં હોય ને તો એ લોકો આવીને મને કહે કે સાહેબ મારો ચંદ્ર ઉચ્ચનો છે, મને માનસિક પ્રોબ્લેમ કેમ થાય, ચંદ્ર મનનો કારક છે તો હું કેમ આમાં ડિસ્ટર્બ થાઉં. પણ ચંદ્ર પર દ્રષ્ટિ શું છે, બાકીના ગ્રહ શું કહે છે એને તમે જુઓ. ઉચ્ચના ચંદ્રથી માનસિક પ્રોબ્લેમ નહીં આવે એવું નથી. ઉચ્ચનો ચંદ્ર સાથે શનિ બેઠો છે અથવા બુધ બેઠો છે તો ડિપ્રેશન આવવાનું છે, તકલીફ આવવાની છે. ભાઈ બુધની દ્રષ્ટિ છે, શનિની દ્રષ્ટિ છે તો તકલીફ આવવાની છે. ભાઈ પછી કે મારામાં તો ગજકેસરી છે. અરે ગજકેસરી પણ કેવો, ચોથા સ્થાનમાં ચંદ્રને ગુરુ બેઠેલા છે. સામેના ખાનામાં શું છે ભાઈ, સામેના ખાનામાં મંગળ બેઠેલો છે, એ કુંડળી આંધળી છે, બે દુશ્મન ગ્રહ સૂર્ય શુક્ર બેઠા છે, તમારું કર્મ શાંત તો ખલાસ થઈ ગયું, તો ગજકેસરી તો ઝીરો થઈ ગયો. આવા ગજકેસરીવાળા માણસો ઘરનું ભાડું નથી ભરી શકતા. તો ગજકેસરી ચંદ્રને ગુરુ ભેગા છે તમારી કુંડળીમાં તો તમે રાજા નથી થઈ ગયા, એને તમારા મનમાં ચોક્કસ માની લો. બરાબર છે મિત્રો, કુંડળીમાં જે ગ્રહ છે એનું પ્રિડિક્શન જાતે નહીં કરો, ચોક્કસ જ્યોતિષ પાસે કરાવો અને એ લોકોને પૂછો કે ભાઈ આનું ફળ મને કેમ નથી મળ્યું, એનો જવાબ એની પાસે માંગો તો તમને ખબર પડશે. આમાં મેં કીધું એવી રીતના, ગજ કેસરી છે એટલે સામાન્ય જ્યોતિષ કહે છે ભાઈ તું તો રાજા છે, જા ગજ એટલે હાથી ને કેસરી એટલે રાજા, હાથી પર બેઠેલો રાજા. અરે પણ ભાઈ ઘરનું ભાડું નથી ભરી શકતો, લાઇટ બિલ નથી ભરી શકતો એ માણસ, વ્યાજ નથી ભરી શકતો, બેંકનો હપ્તો નથી ભરી શકતો, તો ગજકેસરી ક્યાંથી? પણ એ ફળ જે છે એ ક્યાંથી મળે છે મને, કેમ એમાં મને શાંતિ નથી મળતી, કેમ પૈસા બચાવી નથી શકતો, કે આ બધા ખર્ચાઓ પૂરા નથી કરી શકતો, એનું નોલેજ એની પાસેથી. અને એને કહો કે મારા કુંડળીમાં એવા કયા ગ્રહો છે. અડધા જ્યોતિષને ખબર જ નથી કે ભાઈ કુંડળી જોવાની શરૂઆત કયા ગ્રહથી કરવાની. તમને લોકોને ખબર છે કયા ગ્રહથી સ્ટાર્ટ કરવું જોઈએ? નથી ખબર. તો આજે હું સમજાવીશ. તો મિત્રો, આપણી કુંડળીમાં જે સત્ય લખ્યું છે તેને પચાવવું બહુ જરૂરી છે, અને સત્ય પચાવવા માટે બહુ મોટું જીગર જોઈએ છે. દુનિયામાં એવી એક કહેવત છે કે ભાઈ સત્યની ભૂખ બધાને હોય, પણ જ્યારે એ પીરસવામાં આવે ત્યારે કોઈને ભાવતું નથી. તો આની પર ધ્યાન આપો કે ભાઈ જ્યારે સત્ય પીરસાય ત્યારે આપણા મોઢામાં બી જવું જોઈએ, આપણે એને પચાવવાનું પણ છે, ખાવાનું છે, એને પચાવવાનું છે. સત્ય છે, આપણે એને અપનાવવું જ પડે, આપણે નહીં અપનાવશું તો આપણે દુઃખી થવાના. તો આપણે એની પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. લાલ કિતાબ આની પર બહુ મહત્વની વસ્તુ છે અને એમાં બહુ સચોટ રીતે સમજાવવામાં આવ્યું છે. લાલ કિતાબમાં એક વાક્ય લખ્યું, લિખા જબ કિસ્મત કા કાગજ, વક્ત થા વો એબ કા. લિખા જબ કિસ્મત કા કાગજ, વક્ત થા વો એબ કા. તમારું નસીબ જ્યારે લખાયું ત્યારે ખરાબીનો સમય હતો અને ત્યારે જ તમને એનાથી આ બધી નાની નાની તકલીફોને આ તે મળી. જો ખરાબીનો સમય નહીં હોતો તો તમે લોકો ખરેખર બધા જ આપણે રાજા જ હોતે, પણ ના, વિધાતાએ એ વસ્તુ નક્કી કરી કે ભાઈ કંઈક તો એવી મારે એનામાં એબ મૂકવી જોઈએ કે
કે જેનાથી માણસ પોતાના જીવનને સંભાળી શકે, સુખ ને દુઃખનું બેલેન્સ કરે ને જીવનમાં. કિતાબ એમ જ કહે કે ભાઈ તમારા આવનારા દુઃખોને જાણી લો અને એમાંથી નીકળી જાઓ, એના ઉપાય કરો અથવા બચો. એ તમને અણીના સમયે એવો કોઈ પ્રહાર નહીં કરે જેનાથી તમને તકલીફ આવે. મિત્રો, આગળ એક વિડીયોમાં મેં જણાવેલું કે ભાઈ સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના અમુક પ્રદેશોમાં તકલીફો આવશે. તો આ વિડીયો જ્યારે હું બનાવી રહ્યો છું ત્યારે મારી પાસે એવા સૌરાષ્ટ્રથી બે વિડીયો એવા આવ્યા કે ભાઈ ત્યાં વરસાદ પડે છે જોરમાં, અને અમુક જગ્યા પર તો એવો વરસાદ પડ્યો કે ભાઈ જાણે રોડો પર પાણી ભરાઈ ગયા છે. તો આનાથી નુકસાન થવાનું, કેરીનો પાક ખલાસ થઈ ગયો, બીજી ખેતીમાં નુકસાન થયું, પાણી પડ્યું છે, કમોસમી હવે વરસાદ પડશે, બીમારી વધશે, એનાથી તકલીફો આવશે. તો આ બધી ઘટનાઓ ગણિતમાં બેસે ત્યારે જ એને કહેવાની હોય, પણ જ્યારે ગમે તેવી ભાષામાં એ કરવું અને ડરવું હું ના કહું છું, એનાથી ડરો નહીં. કારણ કે જો તમે ડરશો તો એમાંથી નીકળી નથી શકતા. ડરીને ભાગવાથી બીજી અનેક સમસ્યાઓ સામે આવશે. તો ડરો નહીં અને ભાગો નહીં, એનો સામનો કરો ને એમાંથી નીકળો. નીકળાય છે, કુદરતે બધી જ વસ્તુ આપી છે દુનિયામાં, તમે નાના નાના ઉપાયથી એમાંથી બચી શકો છો અને ચોક્કસ તમારે બચવું જોઈએ. મિત્રો મિત્રો મેં કીધું ને એવું, ગજકેસરી, કુંડળીમાં ગજકેસરી છે, ચોથા સ્થાનમાં ગજકેસરી છે, પણ સામેનું સ્થાન નબળું છે તો કંઈ નથી થઈ શકતું એના માટે. તો મિત્રો આપણે એક આગળ જે વાત કરી કે ભાઈ કુંડળી કયા ગ્રહથી જોવાની શરૂ કરવી જોઈએ, તો આ બહુ મહત્ત્વની વસ્તુ છે. આપણે શનિની પનોતી, રાહુની મહા દશા, કેતુની મહા દશામાં જ આપણે અટવાઈએ છીએ. એ ક્યારેય નહીં એ કરો. કુંડળી જોવાની શરૂઆત કોઈ પણ જ્યોતિષ હોય તેને બહુ વ્યવસ્થિત કરવી જોઈએ. સામેના માણસને એના મગજમાં ઉતરે એવી ભાષામાં એને સમજાવવું જોઈએ અને એનું જ્ઞાન આપવું જોઈએ કે ભાઈ તને આ તકલીફ છે અને આ વસ્તુ થશે. મારી પાસે લોકો આવે છે, હું એનું દુઃખ એને હસતા હસતા કહું, એને હસાવું ને પછી એને કહું, એ માણસ પચાવી લે કે ના હવે તો બહુ નાની વસ્તુ છે, નીકળી જશે, સાહેબ તમે ઉપાય આપશો ને ચોક્કસ આપીશ, ને એની પર તમારે લેવાનું છે. હવે કુંડળી જોવાની શરૂઆત, એના માટે આપણે પહેલાં એક વસ્તુ સમજીએ. મારી પાસે ઘણા એવા લોકો આવે છે કે સાહેબ મારી પાસે જમીન છે, જાયદાદ છે, ગાડી છે, બંગલો છે, ખેતી છે, બધું જ છે, પણ મારો છોકરો સેટ નથી થતો, તમે એને સેટ કરી આપો, કંઈક એવું બતાવો કે એ સેટ થઈ. હવે તમે વિચારો કે ભાઈ બધું છે બાપ પાસે પણ પેલા પાસે કંઈ નથી. કેમ કે બાપને ચિંતા છે કે ભાઈ આ વસ્તુ આ માણસ સાચવી શકશે, મારી કમાયેલી મિલકત એ સાચવી શકશે કે નહીં સાચવી શકશે. પછી એ કહે છે કે ભાઈ મેં ત્રણ ચાર ધંધા કરાવ્યા પણ બધામાં જ એને લોસ કરી છે, બધામાં જ મેં નુકસાન કર્યું છે, તો તમે આમાંથી અમને બહાર કાઢો. તો મિત્રો આ જે વસ્તુ છે ને એ ખાસ સમજો કે જે વ્યક્તિમાં બુદ્ધિ નથી, જે વ્યક્તિમાં જ્ઞાન નથી, જે વ્યક્તિમાં આવડત નથી, બિઝનેસના ગટ્સ નથી, તો એ માણસ આમાં સક્સેસ નથી થઈ શકતો. અને ત્યારે આપણે પહેલાં બુધને જોવો પડે. બુદ્ધિ છે તો ચંદ્ર શું કામ આપશે, તે મંગળ શું કામ આપશે, ગુરુ શું કામ આપશે અને શુક્ર શું કામ આપશે એનું જ્ઞાન તમને મળે. તો બુધ કુંડળીમાં જો બુધ ખરાબ છે તો તમે આમાં સક્સેસ નથી થઈ શકતા. અને આવા એકની અનેકો કિસ્સા મારી પાસે આવે. હાલમાં જ એક એવો કિસ્સો આવ્યો છે કે ભાઈ બધું જ છે પણ છોકરો મોબાઈલ લઈને ટીવીની સામેથી ઊભો ન થતો, બાપાએ પરણાવી બી દીધો છે પણ અત્યારે એમાંથી બહાર નીકળવાનું એનું કોઈ ગજું જ નથી. તો આ બધી વસ્તુઓમાં બુધ બહુ મહત્ત્વનું છે અને એને જુઓ, એના ઉપાય કરાવો, બુધને સુધારો, પછી જ તમે એમાંથી બહાર નીકળી શકો છો. અત્યારે મિત્રો મેં કીધું ને શનિની મહા દશા, પનોતી, રાહુકેતુની દશા, મહા દશામાં લોકો અટવાઈને પડી રહેલા છે. મિત્રો મારે તમને એવા વિડીયો આપવા છે કે ભાઈ તમારી કુંડળીના ઉપાય તમે જાતે કરી શકો, એને સીધું ફળ તમને મળે. આ છે લાલ કિતાબનો આ એક પાયો છે. લાલ કિતાબે આ વસ્તુ બહુ સરળતાથી સમજાવી છે અને એને આપણે આગળ આ જ સિરીઝ હવે આપણે સ્ટાર્ટ કરવી છે અને એને તમારે જોઈને એને લાઈક કરવાની, શેર કરવાની છે, સબસ્ક્રાઈબ કરવાની છે કે જેથી કરીને અનેકો લોકોને તમે માહિતી આપી શકો. જે રીતે તમે મારા અત્યારના જે આ કોરોનાના કે એના આવનારા મે જૂન મહિનાના અને એના વિડીયોને તમે જે લાઈક કરી કે એને શેર કર્યા, તે રીતના આ વિડીયોને શેર કરો. એ કોરોના બે ત્રણ મહિનામાં ચાલ્યો જવાનો છે પણ આ વસ્તુ તમારી સાથે જિંદગી પર જોડાયેલી તેની પર ધ્યાન આપજો. મિત્રો મિત્રો સત્યથી ક્યારે પણ ડરવું નહીં,
सत्य परेशान थई शकशे, सत्य क्यारे पण हारतुं नथी। तो आनी पर ध्यान आपो, अने आ वीडियो तो तमने गमे तो एने लाइक करो, शेर करो, सब्सक्राइब करो, जेथी करीने तमने आवनारी मारी नवी सीरीज तमने बहु जल्दी मळी जाय अने एमांथी तमे सारूँ एवं ज्ञान मेळवी शको, तमारी कुंडली ने बहु सरस रीते समझी। तो नमस्कार मित्रों, चालो बदलीए जिंदगी।